हेलो स्टूडेंट्स, वेलकम टू एल्क एकेडमी। फ्रेंड्स, अपने लेक्चर सीरीजनी अंदर भारतीय आर्थिक सर्वेक्षण विषय चर्चा कर रिया छे। प्रीवियस लेक्चरों अंदर मित्रों अपने भारतीय आर्थिक सर्वेक्षण वॉल्यूम वन अंतर्गत जो 10 चैप्टर होता एना अंदर जो एक्जाम पॉइंट ऑफ व्यू अगत्यनी बाबत होती एना विषे मित्रों अपने चर्चा करी छे। आ लेक्चर नी अंदर मित्रों अपने चर्चा करवानी छे आगळना बाकीना चैप्टरों नी। जे लेटेस्ट लेक्चर गयो छे मित्रों प्रीवियस, ए अंतर्गत अपने वॉल्यूम वन ना चैप्टर वॉल्यूम टू ना चैप्टर टू अने चैप्टर वन विषे अपने विगते अभ्यास कर्यो हतो। चैप्टर वन जे छे ए ओवरऑल ग्लोबल कंडीशन प्लस साथे साथे भारतनी जे कई परिस्थिति रही छे प्रीवियस ईयर में एना विषे अपने स्टडी कर्या हता। अने चैप्टर टू नी अंदर भारत देश माटे राजकोषीय बाबतों में जे कई विविधता जोवा मळी छे खास करीने गया वर्षे, बराबर छे, तो एना विषे मित्रों आपने स्टडी कर्यो हतो। ए अंतर्गत जे कई आंकड़ाओ मैं तमने आप्या छे, जे कई थीअरीओ रिप्रेजेंट करवामां आवी छे इकोनॉमिक सर्वे द्वारा, ए बधी ज बाबतो मित्रों आपणा माटे एक्जाम पॉइंट ऑफ व्यू इम्पोर्टंट बनती होय छे, एटले तमारे ए बधी बाबतो याद राखवानी छे, बराबर छे। आ चेप्टरनी अंदर, आ लेक्चरनी अंदर मित्रों आपणे नेक्स्ट चेप्टर विषे चर्चा करवानी छे, जे अंतर्गत ये चैप्टर डेडिकेटेड है मित्रों एक्सटर्नल सेक्टर पर, राइट। एटले कि भारतनी इकोनॉमी में बाह्य जो बाबतों से, राइट, एनी परिस्थिति केवी रही है ते बाह्य बाबतों में मित्रों भारत देश ना एक बीजा देशों साथेना वेपारों, राइट, एनी साथे साथे एफडीआई है, फॉरेन डायरेक्ट इन्वेस्टमेंट, फॉरेन इंस्टिट्यूशनल इन्वेस्टमेंट, राइट, ए बधी बाबतों की परिस्थिति खास करीने प्रीवियस ईयर में कया प्रकारनी रही है एना विषे मित्रों आपणे आ लेक्चरनी अंदर विगते स्टडी करवानुं छे। अहींया जे कंई पण आंकड़ाओ आपवामां आवे छे, बराबर छे, ए आंकड़ाओ बधा ज मित्रों तमारे याद राखवानुं छे, कारण के एक्जामनी अंदर ए खूब ज उपयोगी थई रहता होय छे। वेल फ्रेंड्स, ग्लोबल इकोनॉमिक एनवायरमेंट जे छे, राइट, ए प्रीवियस ईयरमां केवुं रह्युं छे एना विषे आपणे ऑलरेडी चर्चा करी चूक्या छे, बराबर छे, प्रीवियस लेक्चरनी अंदर। वेल, तमे अहींया जोई शको मित्रों के 2012 थी लई अहीं त्रण बाबतोनी चर्चा करी छे। एक तो वर्ल्ड आउटपुट, बीजू छे मित्रों वर्ल्ड ट्रेड वॉल्यूम, राइट, एटले के गुड्स एंड सर्विसेस में, अने वर्ल्ड मर्चेंडाइज ट्रेड वॉल्यूम, राइट, WTO ना आंकड़ाओ प्रमाणे। वेल फ्रेंड्स, तमे जोई शको अहीं के बधा ज वर्षोनी अंदर एवरेज 2-3% जनरली आ बधी बाबतो रही होय छे, राइट। अने 2020 अंदर ज्यारथी कोविड ना पीक पर पहुँची गयो अने ग्रेट लॉकडाउन बधा देशों थईने जे कंई एस्टाब्लिश करवाना स्टार्ट कर्या, बराबर छे, एना कारणे मित्रों आर्थिक गतिविधि जे संपूर्ण रीते घटी गई थी, राइट। एमां तमे जोई शको के -9.2, -10.4, -4.4, बराबर छे, ए बधी रिस्पेक्टिवली वात करीए मित्रों तो WTO प्रमाणे मर्चेंडाइज ट्रेड प्लस वर्ल्ड ट्रेड वॉल्यूम्स अने वर्ल्ड आउटपुट એટલા પ્રમાણમાં ઘટ્યું છે। આ ત્રણે ત્રણ આંકડાઓ તમારે યાદ રાખવાના છે, કારણ કે ઇકોનોમિક સર્વે આપેલા છે અને એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા છે। વેલ ફ્રેન્ડ્સ, 2020 અડધા વર્ષ પછી લગભગ બધા દેશોએ ધીમે ધીમે પોતાની ઇકોનોમી ઓપન કરી દીધી છે, રાઈટ, એના કારણે આર્થિક ગતિવિધિને વેગ મળ્યો છે અને ફરીથી આ આંકડાઓ જે છે તમે જોઈ શકો કે પોઝિટિવ આવવાના સ્ટાર્ટ થઈ ચૂક્યા છે, બરાબર છે। આગળ વધીએ મિત્રો અને ચર્ચા કરીએ બેલેન્સ ઓફ પેમેન્ટ ઇન્ડિયાની, બરાબર છે। બેલેન્સ ઓફ પેમેન્ટની વિશે મિત્રો વિગતે ચર્ચા આપણે ઇકોનોમિક્સના લેક્ચર છે એના અંદર આપણે કરી છે, બરાબર છે। બેલેન્સ ઓફ પેમેન્ટ, રાઈટ, એટલે કે જેટલું આપણે એક્સપોર્ટ કરીએ છીએ એટલું સામે ઇમ્પોર્ટ કરીએ છીએ કે, બરાબર છે, એટલે જનરલી આપણો બેલેન્સ ઓફ પેમેન્ટ તો નેગેટિવ જ આવે, કારણ કે આપણે જેટલું એક્સપોર્ટ કરીએ છીએ એના કરતાં વધારે ઇમ્પોર્ટ કરીએ છીએ, બરાબર છે, બીજા દેશો પાસેથી, તો એ આંકડો હંમેશા મિત્રો નેગેટિવમાં જ રહેતો હોય છે, રાઈટ। પણ એમાં થોડું ઘણું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે આ વખતે, કારણ કે COVID-19 કારણે પરિસ્થિતિ જે છે મિત્રો તદ્દન આ વખતે બદલાઈ ગયેલી હતી। વેલ, બેલેન્સ ઓફ પેમેન્ટની બાબતે ચર્ચા કરીએ મિત્રો તો ઇન્ડિયાનું સૌથી વધારે ફેવરેબલ ટ્રેડ બેલેન્સ, રાઈટ, રહ્યું હોય તો યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા સાથે રહ્યું છે, બરાબર છે, એટલે કે અમેરિકા સાથે, અને ત્યાર પછી બાંગ્લાદેશ અને નેપાળનો રેન્કિંગ આવે,
એટલે આ ત્રણ દેશોના નામ જે છે તમારે યાદ રાખવાના છે, રેન્ક વાઇઝ કે ટ્રેડ બેલેન્સ સરપ્લસ જે ત્રણ દેશો સાથે પ્રિવિયસ યરમાં રહ્યું છે એમાં ફર્સ્ટ યુએસએ આવે, બીજા રેન્ક પર બાંગ્લાદેશ અને ત્રીજા રેન્ક પર નેપાળ આવે. બરાબર છે. વેલ ફ્રેન્ડ્સ, સૌથી વધારે ટ્રેડમાં આપણને લોસ ગયો હોય અથવા ટ્રેડ ડેફિસિટ થયું હોય એવા દેશોમાં પહેલા નંબર પર ચાઇના આવે, ત્યાર પછી ઇરાક આવશે અને ત્યાર પછી સાઉદી અરેબિયા આવશે. બરાબર છે. એટલે પહેલા ત્રણ દેશો જેની સાથે આપણે સૌથી વધારે ટ્રેડમાં ફાયદો કર્યો હોય અને એવા ત્રણ દેશો કે જેની સાથે ટ્રેડમાં આપણે સૌથી વધારે નુકસાન કર્યું, મતલબ કે આપણી કરન્સી આપણે ઇમ્પોર્ટ એ દેશો પાસેથી સૌથી વધારે કર્યું હોય. બરાબર છે. તો આ ત્રણે ત્રણ દેશો ઉપરના અને નીચેના યાદ રાખવાના છે, રાઈટ, એક્ઝામની અંદર પૂછવાની શક્યતા છે. હવે મિત્રો, આ તો જનરલ વાત થઈ કે કયા દેશ સાથે વધારે અને કયા દેશ સાથે આપણે ખોટમાં છીએ. એવી કઈ 10 કોમોડિટીઝ છે, બરાબર છે, 10 બાબતો છે, રાઈટ, કે જેમાં આપણે સૌથી વધારે એક્સપોર્ટ કર્યો છે. બરાબર છે. તો એ અહીંયા આપેલી છે. 1-5 તો મિત્રો તમને યાદ રહેવી જ જોઈએ કે 1-5 એવી કઈ કોમોડિટીઝ છે કે જેનો સૌથી વધારે આપણે એક્સપોર્ટ એપ્રિલથી લઈને નવેમ્બર 2020, રાઈટ, અને એપ્રિલથી લઈને નવેમ્બર 2019, અલગ અલગ આંકડાઓ અહીંયા આપ્યા છે, રાઈટ, એમાં કરી છે. 2020ની વાત કરીએ મિત્રો, તો જે આઉટર સર્કલ છે, રાઈટ, એ 2020ના આંકડાઓ દર્શાવે છે. એ અંતર્ગત તમે જોઈ શકો કે પેટ્રોલિયમ પ્રોડક્ટ જે છે એનું સૌથી વધારે આપણે એક્સપોર્ટ કર્યું છે. 8.8% જેટલું આપણે એક્સપોર્ટ કરીએ છીએ એના 8.8% આપણે પેટ્રોલિયમ પ્રોડક્ટને એક્સપોર્ટ કરીએ છીએ, રાઈટ. ત્યાર પછી આવશે મિત્રો 7.1%, એમાં ડ્રગ ફોર્મ્યુલેશન અને બાયોલોજિકલ્સ આવશે. એના પછીનો આંકડો જે છે એ મિત્રો 5.5 છે, એમાં પર્લ્સ, પ્રિશિયસ, સેમી પ્રિશિયસ સ્ટોન્સ, બરાબર છે, એ આવશે. એક્સપોર્ટ છે મિત્રો, તમારે નોટની અંદર આ બાબત જે છે એ 1-10 સિક્વન્સની અંદર લખી જ લેવાની છે, એક્ઝામની અંદર પૂછાતું હોય છે. ત્યાર પછી છે મિત્રો નેક્સ્ટ 4.4% આયર્ન એન્ડ સ્ટીલ, ત્યાર પછી છે 2.9% ઇલેક્ટ્રિક મશીનરી એન્ડ ઇક્વિપમેન્ટ, ત્યાર પછી છે મિત્રો 2.8% ઓર્ગેનિક કેમિકલ્સ, ધેન 2.3% મરીન પ્રોડક્ટ્સ, ત્યાર પછી છે 2.3% ગોલ્ડ એન્ડ અધર પ્રિશિયસ મેટલ જ્વેલરી, ત્યાર પછી છે 2.2% મિત્રો આરએમજી કોટન, રાઈટ, ઇન્ક્લુડિંગ એસેસરીઝ, એન્ડ ત્યાર પછી છે 2.2% આયર્ન અને સ્ટીલની પ્રોડક્ટ જે હોય છે તે. બરાબર છે. આ 2020ના આંકડાઓ છે જે આઉટર સર્કલ દર્શાવે છે તે. ઇનર સર્કલ જે છે એમાં પણ મિત્રો તમે જોઈ શકો અલગ અલગ આઇટમ્સ, અલગ અલગ કોમોડિટીઝમાં 2019ના એપ્રિલથી નવેમ્બર પ્રમાણેના આંકડા એક્સપોર્ટના દર્શાવ્યા છે. એ તમારે જાતે કમ્પેરિઝન કરી લેવાનું છે કે શું ફરક પડ્યો છે આ વખતે. બરાબર. પરંતુ જે 2020ના આંકડાઓ છે તમારે યાદ રાખવાના છે. બરાબર છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ભારત દેશ છે એ ફાર્મસી ઓફ ધ વર્લ્ડ તરીકે ગણાય છે. બરાબર છે. હવે દેશની કેપેસિટી મિત્રો ખાસ કરીને મેડિકલ ડિવાઇસીસ છે, મેડિસિન્સ છે, રાઈટ, એ બધી બાબતોએ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં આપણી કેપેસિટી રહેલી છે. તમને ખ્યાલ હશે મિત્રો કે શરૂઆતના દિવસોમાં જ્યારે COVID-19 પહેલી વખત ભારતની અંદર પ્રવેશ કર્યો અને પહેલી વખત લોકડાઉન કરવામાં આવ્યું ત્યારે મિત્રો પીપીઈ કિટ્સ આપણે બહારના દેશો પાસેથી મંગાવવી પડતી હતી. બરાબર છે. વેન્ટિલેટર્સ બહારના દેશો પાસેથી મંગાવવા પડતા હતા. પરંતુ અમુક મહિનાઓની અંદર મિત્રો આપણે ખુદ કેપેસિટી ડેવલપ કરી લીધી કે રોજના 2-2 લાખ કરતાં વધારે પીપીઈ કિટ્સ બનતી થઈ ગઈ અને હજારોની સંખ્યામાં મિત્રો વેન્ટિલેટર્સ પણ બનવાના ચાલુ થઈ ગયા. એટલે જે દેશ પહેલાં બીજા દેશો પાસેથી આ બાબતો ઇમ્પોર્ટ કરતો હતો, રાઈટ, એ જ દેશ અમુક મહિનાઓ પછી એક્સપોર્ટ થઈ ગયો, મતલબ કે એ ક્ષેત્રે આપણે આત્મનિર્ભર થઈ ગયા. હવે એનો ફાયદો મિત્રો દુનિયાને પણ મળતો હોય છે. ભારત દેશની ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ મિત્રો તો વોલ્યુમની બાબતે, રાઈટ, દુનિયાની અંદર ત્રીજા નંબરની સૌથી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ત્યાર પછી મિત્રો મતલબ કે ચાઇના પહેલા નંબર પર છે એટલે બીજા નંબર પર છે, ત્રીજા નંબર પર ભારત આવે. અને 14મા નંબરની સૌથી વિશાળ
રાઈટ, 14મા નંબરની સૌથી વિશાળ ઇન ટર્મ્સ ઓફ વેલ્યુ, બરાબર છે. ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની આ પરિસ્થિતિ છે આપણે. એટલે આંકડાઓ જે છે મિત્રો યાદ રાખવાના છે, એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા વધારે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ઇન્ડિયા 10 વર્ષની અંદર ભારત દેશ મિત્રો જે આપણો ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ જે હોય બરાબર છે એના એક્સપોર્ટમાં 10 ગણ મતલબ કે ડબલ વધારો કર્યો છે 10 વર્ષની અંદર, રાઈટ. એટલે કે જે 2010માં 1.4% હતો રાઈટ ફાર્માસ્યુટિકલ એક્સપોર્ટ, રાઈટ, એ વધીને 2.6% થઈ ગયો મિત્રો 2019ની અંદર. ત્યાર પછી મિત્રો ભારત દેશ જે છે હાલ એટલે કે 2019ના આંકડાઓ પ્રમાણે એક્સપોર્ટની વાત કરીએ, ફાર્મા એક્સપોર્ટ એસ્પેશિયલી, તો દુનિયાની અંદર 11મા નંબરની પોઝિશન પર આવે છે, બરાબર. એટલે એ નંબર પણ તમારે યાદ રાખવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ગ્લોબલ ફાર્માસ્યુટિકલ માર્કેટની, રાઈટ. ગ્લોબલ ફાર્માસ્યુટિકલ માર્કેટ જે છે એ આવનારા સમયમાં એટલે કે 2023 સુધીમાં મિત્રો એ 1.5 ટ્રિલિયન ડોલર સુધી એ માર્કેટ પહોંચી જશે, રાઈટ. અને ભારત દેશની વાત કરીએ મિત્રો કરન્ટલી અત્યારે, રાઈટ, તો 41 બિલિયન યુએસ ડોલર ની આપણી કેપેસિટી છે અત્યારની, અને 2030 સુધીમાં આપણે 120 થી લઈને 130 બિલિયન યુએસ ડોલર સુધી પહોંચવાની કેપેસિટી ધરાવીએ છીએ, બરાબર છે. તો આ જે આંકડાઓ મેં તમને આપ્યા છે અહીંયા એ બધા જ તમારે યાદ રાખવાના છે, કારણ કે એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા છે. જેવી રીતે મિત્રો પ્રીવિયસ સ્લાઇડોમાં આપણે એક્સપોર્ટની વાત કરી હતી કે કઈ કઈ પ્રોડક્ટ્સની એક્સપોર્ટ આપણે સૌથી વધારે કરીએ છીએ, તો 1 થી 10 લઈને રેન્કિંગ મેં તમને બતાવેલું. એ જ રીતે મિત્રો એવી કઈ કઈ પ્રોડક્ટ છે કે જેની આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, એવી કઈ કઈ કોમોડિટીઝ છે જેનું આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. આંકડાઓ જે છે મિત્રો એપ્રિલથી નવેમ્બર 2020 સુધીના છે, જે આઉટર સર્કલ દ્વારા દર્શાવ્યા છે. ઇનર સર્કલ જે છે એ મિત્રો એપ્રિલથી નવેમ્બર 2019ના આંકડાઓ દર્શાવે છે, બરાબર છે. આ પર્સન્ટેજમાં છે. ઇમ્પોર્ટની વાત કરીએ મિત્રો તો આપણે સૌથી વધારે ઇમ્પોર્ટ કરીએ છીએ પેટ્રોલિયમ ક્રૂડની, બરાબર છે. એટલે કે 14.3% જેટલું પણ ઇમ્પોર્ટ કરીએ છીએ એમાંથી 14.3% મિત્રો આપણે પેટ્રોલિયમ ક્રૂડની ઇમ્પોર્ટ કરીએ છીએ. ત્યાર પછી 6% મિત્રો આપણે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની ઇમ્પોર્ટ કરીએ છીએ. 5.6% ગોલ્ડની ઇમ્પોર્ટ કરાય છે. ત્યાર પછી રેન્ક આવશે મિત્રો 4થા નંબર પર ટેલિકોમ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, બરાબર છે. એટલે કે ટેલિકોમ ઇન્ડસ્ટ્રીઝમાં જે ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે એનો આપણે 4.5% ઇમ્પોર્ટ કરીએ છીએ ટોટલ ઇમ્પોર્ટના. ત્યાર પછીનો રેન્ક જે છે એ છે મિત્રો કોલ, કોક એન્ડ બ્રિકવિટ્સ, બરાબર છે, એનું ઇમ્પોર્ટ કરીએ છીએ. ત્યાર પછી 4.3% આપણે પર્લ, પ્રિશિયસ, સેમી પ્રિશિયસ સ્ટોન્સની ઇમ્પોર્ટ કરીએ છીએ. ત્યાર પછી મિત્રો આવશે 4% ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ્સ, ધેન ઓર્ગેનિક કેમિકલ્સ 2.9%, ત્યાર પછી મિત્રો વેજીટેબલ્સ 3.1%, કમ્પ્યુટર હાર્ડવેર્સ એન્ડ પેરિફેરલ્સ 3%, બરાબર છે. એટલે એટલીસ્ટ તમને 5 ઉપરના યાદ રહી જાય અને 2-3 નીચેના યાદ રહી જાય તો એક્ઝામની અંદર કોઈ પણ પ્રકારનો સવાલ તમને ઉલટસુલટ કરીને પણ કદાચ જો પૂછવામાં આવે મિત્રો તો તમે ઇઝીલી એનો આન્સર આપી શકો, બરાબર છે. એટલે એમાં તમને કોઈ પ્રોબ્લેમ ના પડે. વેલ ફ્રેન્ડ્સ, આ ખૂબ જ અગત્યની બાબત છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ. એટલે આ જે મર્ચન્ડાઇઝ ઇમ્પોર્ટ અને મર્ચન્ડાઇઝ એક્સપોર્ટ કઈ કઈ બાબતોમાં આપણે 2020ની સ્પેશિયલી વાત કરીએ તો શેમાં છે, રાઈટ, વધારે શેમાં છે, સૌથી ઓછો શેમાં છે, તો એ તમને યાદ રહેવું જોઈએ. ઇનર સર્કલ જે છે એ 2019નો ડેટા છે, એને તમારા મિત્રો 2020ના ડેટા સાથે જાતે સરખાવી લેવાનો છે અને તમારી રીતે તમારે એનો એક તફાવતનું મોડલ જે છે આખું બનાવી લેવાનું છે, બરાબર છે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ અને ચર્ચા કરીએ ફાઇનાન્શિયલ અકાઉન્ટમાં બેલેન્સ ઓફ પેમેન્ટની, બરાબર છે. એટલે કે કેપિટલ અકાઉન્ટમાં બેલેન્સ ઓફ પેમેન્ટ. હવે કેપિટલ અકાઉન્ટ મતલબ આપણા બહારના દેશોમાંથી આપણા દેશમાં જે રોકાણ આવે, બરાબર છે, રાઈટ, જે કંઈ મની આવે એ બધી બાબતો આપણે કેપિટલ અકાઉન્ટમાં કાઉન્ટ કરતા હોઈએ છીએ. એપ્રિલથી ઓક્ટોબર 2020 સુધીનો જ ડેટા અહીંયા આપ્યો છે ઇકોનોમિક સર્વેએ, તો આપણા માટે તો એ બાબત જ અગત્યની છે. એનાથી વધારે તમારે આગળ જવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, બરાબર. મિત્રો લોકડાઉન હોવા છતાં, બરાબર છે, વિષમ પરિસ્થિતિ હોવા છતાં FDI એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટનો ફ્લો એટલે કે દેશની અંદરનો ફ્લો જે છે, બરાબર છે,
એ 27.5 યુએસ બિલિયન યુએસ ડોલર જેટલો રહ્યો છે, જે પ્રીવિયસ યરના સેમ પીરિયડ કરતાં 14.8% વધારે છે. બરાબર છે. તો એનો મતલબ એવો થાય મિત્રો કે ભારત દેશ જે છે એ રોકાણકારો માટે સૌથી વધુ અગત્યનું, મતલબ કે એક પસંદગીનો દેશ કહી શકાય. બહારના દેશોની કંપનીઓ જે હોય, રાઈટ, એ રોકાણ કરવા માટે ભારત દેશ જે છે એ પસંદગીનું સ્થાન છે, રાઈટ, અથવા પસંદગીનો દેશ છે. કારણ કે એ આ આંકડાઓ જ દર્શાવે. અધરવાઇઝ લોકડાઉનમાં તો મિત્રો એફડીઆઈ જે છે ઘટવો જોઈએ, એના બદલે વધ્યો છે. બરાબર છે. પ્રીવિયસ યરની કમ્પેરિઝનમાં વેલ ફ્રેન્ડ્સ, સૌથી વધારે એફડીઆઈ કઈ બાબતોમાં એટ્રેક્ટ થયો છે? તો એ અંતર્ગત મિત્રો સોફ્ટવેર અને હાર્ડવેર, રાઈટ, આ બે બાબતો આવશે. એટલે કે કમ્પ્યુટર સોફ્ટવેર અને કમ્પ્યુટર હાર્ડવેર જે છે એ બાબતોને લઈને એફડીઆઈ સૌથી વધારે એટ્રેક્ટ થયો છે, એમાં સૌથી વધારે રોકાણ થયું છે. વેલ ફ્રેન્ડ્સ, હવે વાત કરીએ કન્ટ્રીઝની, કે એવું કયું કન્ટ્રીઝ છે કે જેમણે ભારત દેશની અંદર સૌથી વધારે રોકાણ કર્યું છે? એમાં મિત્રો સિંગાપોર આવશે ફર્સ્ટ રેન્ક પર. સિંગાપોરને લઈને પણ મિત્રો ઘણા બધા પ્રીવિયસ એક્ઝામોની અંદર ક્વેશ્ચન પૂછાઈ ચૂક્યા છે, તો એ તમારે યાદ રાખવાનું છે. બરાબર છે. ત્યાર પછી મિત્રો યુએસ આવશે. બરાબર છે. એટલે કે સિંગાપોર ફર્સ્ટ રેન્ક, યુનાઇટેડ સ્ટેટ અમેરિકા જે છે એ સેકન્ડ રેન્ક પર આવશે. બરાબર. એ જે ડિટેલ મેં તમને આપી છે કેપિટલ અકાઉન્ટ પર બેલેન્સ ઓફ પેમેન્ટ, એ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ. ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ જે છે, રાઈટ, એ પણ વધ્યો છે. રાઈટ. એટલે કે જે એપ્રિલથી ડિસેમ્બર 2020ના આંકડાઓ જોઈએ તો ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ 28.5 બિલિયન યુએસ ડોલર થયો છે, અને એ સેમ પીરિયડ પ્રીવિયસ યરની વાત કરીએ તો એ સમયે 12.3 બિલિયન યુએસ ડોલર હતો. બરાબર છે. તો આના પરથી જ કહી શકાય કે આપણે જે ભારત દેશ જે છે એફપીઆઈ માટે પણ પસંદગીનું સ્થાન છે. બરાબર છે. વેલ ફ્રેન્ડ્સ, હવે જે આ એટલું બધું વધ્યું છે, પ્રીવિયસ યર 2.3 બિલિયન યુએસ ડોલર હતું ને આ વર્ષે 28.5 બિલિયન યુએસ ડોલર થયું, રાઈટ, એમાં કઈ કઈ બાબતો જવાબદાર છે? રાઈટ. એમાં મિત્રો મુખ્ય બે બાબત છે. એક તો એબન્ડન્ટ ગ્લોબલ લિક્વિડિટી. કારણ કે ગ્લોબલ લિક્વિડિટી એટલા માટે વધી કે વિશ્વના લગભગ મોટા ભાગના બધા જ અર્થતંત્રો મિત્રો લોકડાઉનના કારણે પહેલા થઈ ગયા હતા, એટલે એને ફરીથી મિત્રો જીવંત કરવા માટે જે તે દેશોની સરકારોએ દેશોની અંદર લિક્વિડિટીનું પ્રમાણ વધાર્યું હશે, તો એનો ફાયદો ડાયરેક્ટ ભારતને પણ મળ્યો છે. અને ત્યાર પછી છે મિત્રો કોર્પોરેટ અર્નિંગ્સ, રાઈટ. અને સૌથી અગત્યની બાબત હોય તો એ છે મિત્રો કે COVID-19 પછી જે ઇકોનોમિક રિકવરી જે રીતે થઈ છે વી શેપમાં, એ સૌથી વધારે અગત્યની બાબત છે, રાઈટ. એના પાછળ કેન્દ્ર સરકારના જે પ્રયાસો રહ્યા છે એ પણ મોટાભાગે જવાબદાર છે. બરાબર છે. તો તમને જો પૂછવામાં આવે કે એફપીઆઈ વધ્યો છે, રાઈટ, તો એના પાછળ કયા કયા કારણો જવાબદાર છે, તો આ બાબત જે છે એ તમારે યાદ રાખીને ચાલવાનું છે. બરાબર. વેલ ફ્રેન્ડ્સ, ત્યાર પછી ચર્ચા કરી લઈએ એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ્સની. બરાબર છે. એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ આ શબ્દ મિત્રો ઘણી વખત તમે સાંભળ્યો હશે, ઘણી વખત આવ્યો પણ હશે, એક્ઝામની અંદર પણ ઘણી વખત પૂછાયો છે. હવે એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ એટલે પ્રાઇવેટ અથવા પબ્લિક કંપની ભારત દેશની જે કંઈ હોય એ બીજા દેશો પાસેથી જ્યારે આ ઉધાર લે કોઈ પણ રીતે, રાઈટ, તો એને આપણે એક્સટર્નલ કમર્શિયલ બોરોઈંગ કહીએ. બરાબર. એટલે કમર્શિયલ પર્પઝ માટે જે બહારના દેશો પાસેથી ઉધારી કરવામાં આવે એને એક્સટર્નલ કમર્શિયલ બોરોઈંગ કહેવાય. એના અંદર મિત્રો કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? તો કે મલ્ટીલેટરલ છે, બાયલેટરલ છે, આ બે પ્રકાર પણ હોઈ શકે. એ સિવાય એક્સપોર્ટ ક્રેડિટ છે, સિક્યુરિટાઇઝ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, કમર્શિયલ લોન્સ છે, FCCB છે. બરાબર છે. આ બધી બાબતોનો સમાવેશ થાય છે. ભારતનું બહારનું દેવાની વાત કરીએ મિત્રો, રાઈટ, તો અત્યાર સુધીમાં એટલે કે સપ્ટેમ્બર 2020 સુધીમાં ભારતનું બાહ્ય દેવું જે છે એ 556.2 બિલિયન યુએસ ડોલર છે, રાઈટ. અને એ દેવાની અંદર મિત્રો એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ જે છે એનો હિસ્સો સૌથી વધારે છે, રાઈટ. ત્યાર પછી NRI ડિપોઝિટ આવે, અને ત્યાર પછી મિત્રો ટ્રેડ ક્રેડિટ આવે. ટ્રેડ ક્રેડિટ મતલબ ઇમ્પોર્ટ ફાઇનાન્સિંગ,
બરાબર છે. એટલે આ ત્રણ બાબતોને ઉતરતા ક્રમમાં તમારે યાદ રાખવાની છે કે ભારતનું જે બાહ્ય દેવું છે, રાઈટ, એ દેવાની અંદર એક્સટર્નલ કમર્શિયલ બોરોઈંગ ફર્સ્ટ રેન્ક પર આવે, એનઆરઆઈ ડિપોઝિટ સેકન્ડ રેન્ક પર આવે, અને ટ્રેડ ક્રેડિટ જે છે એ બીજા રેન્ક પર આવે, રાઈટ, સોરી, ત્રીજા રેન્ક પર આવે. બરાબર છે. તો એ બાબત તમારે યાદ રાખવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સની. ફોરેન એક્સચેન્જ રિઝર્વ જે છે એ ભારત દેશનો પોઝિટિવ રહ્યો છે, રાઈટ. જાન્યુઆરી 2021ના આંકડાઓ પ્રમાણે, રિઝર્વ બેન્કે જે બહાર પાડ્યા છે એ પ્રમાણે, ભારત દેશનું ફોરેક્સ રિઝર્વ જે છે 586.1 બિલિયન યુએસ ડોલર રહ્યું છે, બરાબર છે, જાન્યુઆરી 2021, બરાબર છે. એ લગભગ 18 મહિનાનો ઇમ્પોર્ટ કવર કરવા માટે પૂરતું છે, બરાબર છે. એટલે કે હાલની જે કંઈ આંકડાઓ છે એ પ્રમાણે 18 મહિના આપણે ઇમ્પોર્ટ કરીએ ત્યાં સુધી એ ચાલે, બરાબર. હવે મિત્રો, એક્સટર્નલ ખાસ કરીને ફોરેન એક્સચેન્જ રિઝર્વમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એને લઈને મિત્રો એક્ઝામની અંદર જે જીપીએસસી ક્લાસ 1-2ની હમણાં ગઈ છે એ અંતર્ગત સવાલ પૂછાઈ ચૂક્યો છે, રાઈટ. આઈ હોપ કે એ વિદ્યાર્થીને યાદ હોય, કારણ કે આપણે ચર્ચા પણ કરી છે. મિત્રો, ભારત દેશની વાત કરીએ તો ભારત દેશ જે છે એ સપ્ટેમ્બર 2020 સુધીમાં 5મા નંબરનો વિશ્વમાં સૌથી વધારે ફોરેક્સ રિઝર્વ ધરાવતો દેશ છે. પહેલા નંબર પર ચાઇના આવે, બીજા નંબર પર જાપાન, ત્રીજા નંબર પર સ્વિઝરલેન્ડ, અને ચોથા નંબર પર રશિયા, રાઈટ, ફોરેક્સ રિઝર્વ ધરાવતા દેશો છે. અને 5મા નંબર પર ભારત આવશે. વેલ ફ્રેન્ડ્સ, ત્યાર પછી વાત કરીએ કે જે આપણી ફોરેન એક્સચેન્જ રિઝર્વ વધ્યું છે એના પાછળનું કારણ શું છે. તો કે ફોરેન એક્સચેન્જ રિઝર્વ વધે તો એના પાછળ તો એકચ્યુઅલી આપણો એક્સપોર્ટ વધવો જોઈએ, પરંતુ એકચ્યુઅલી એક્સપોર્ટ આપણો વધ્યો નથી, પરંતુ ફોરેક્સ રિઝર્વ વધ્યું છે એનું કારણ એ છે મિત્રો કે આપણો ઇમ્પોર્ટ ઘટ્યો છે, બરાબર છે. તો તમારે જો એક્ઝામની અંદર સ્ટેટમેન્ટ પૂછાય, રાઈટ, કે ભારત દેશનો જે ફોરેક્સ રિઝર્વ છે અથવા ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે એ વધ્યું છે, એની પાછળના કારણો કયા છે, તો એની પાછળના કારણોમાં મિત્રો આપણા દેશનો ઇમ્પોર્ટ ઘટ્યો છે, ખાસ કરીને લોકડાઉનના પીરિયડમાં, એ જ મોટા ભાગે જવાબદાર છે, રાઈટ. તો એ બાબત જે છે તમારે ધ્યાનમાં રાખીને ચાલવાનું છે, યાદ રાખવાની છે. ઓકે, ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા કયા કયા એવા ઇનિશિયેટિવ્સ લેવામાં આવ્યા છે જેથી કરીને આપણે દેશનો એક્સપોર્ટ જે છે, રાઈટ, એ વધારી શકીએ. હવે મિત્રો, દેશની જે ફોરેન ટ્રેડ પોલિસી હતી, રાઈટ, 2015-2020 એને એક વર્ષ વધારે લંબાવી દેવામાં આવી છે, એ તમે જાણતા હશો કદાચ. ત્યાર પછી છે મિત્રો નેશનલ કમિટી ઓન ટ્રેડ ફેસિલિટેશનનું સ્થાપના કરવામાં આવી છે, જેથી કરીને જે વ્યાપાર રિલેટેડ બાબતો છે એ ઘણી બધી સરળ થઈ જાય, રાઈટ. એના અંદર જે કે હર્ડલ્સ છે એ બધી જ બાબતોમાં સરળતા કરી દેવામાં આવી છે, દૂર કરી દેવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો રેમિશન ઓફ ડ્યુટીઝ એન્ડ ટેક્સીસ ઓન એક્સપોર્ટેડ પ્રોડક્ટ્સ, રાઈટ, એટલે કે જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ બધી પ્રોડક્ટ્સ ઉપરની મોટાભાગની ડ્યુટીઝ જે છે, રાઈટ, એને ટેમ્પરરી પીરિયડ માટે પૂરતી હટાવી દેવામાં આવી છે, રાઈટ. તો એ પણ એક મેજર રીઝન છે. ત્યાર પછી સૌથી અગત્યની બાબત છે મિત્રો પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ્સ, જેની ચર્ચા આપણે પ્રીવિયસ લેક્ચરોમાં પણ કરી ચૂક્યા છીએ મિત્રો, કે 10 સેક્ટરો એવા આઇડેન્ટિફાય કરવામાં આવ્યા છે કે જે એમનું વધતા ઉત્પાદનો હોય, રાઈટ, અમુક લિમિટ કરતા, તો એ ઉત્પાદન ઉપર મિત્રો ઇન્સેન્ટિવ્સ એટલે કે સબસિડીઝ જે છે, રાઈટ, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપતી હોય છે. 5% સુધીની જે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ્સ જે છે એ જનરલી આપવામાં આવતી હોય છે, બરાબર છે. એમાં ટેક્સટાઇલ સેક્ટર છે, ઓટોમોબાઈલ સેક્ટર છે, કેમિકલ બેટરીઝ છે, રાઈટ. તો એ એવા ટોટલ 10 સેક્ટરો છે કે જેના ઉપર પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ્સ જે છે આપવામાં આવે છે, એટલે કે જેટલું પ્રોડક્શન વધારશે અને એક્સપોર્ટ કરશે, રાઈટ, એ બધી બાબતો પર મિત્રો એમને ઇન્સેન્ટિવ્સ આપવામાં આવશે. અને ત્યાર પછી છે મિત્રો ટ્રેડ રિલેટેડ લોજિસ્ટિક્સ. હવે લોજિસ્ટિક જે છે એ સૌથી અગત્યની બાબત છે, કારણ કે લોજિસ્ટિકમાં ભારત દેશ છે એ કમ્પેર ટુ અધર કન્ટ્રીઝ ઘણો બધો પાછળ ચાલી રહ્યો છે. વેલ ફ્રેન્ડ્સ, એઝ ઓફ ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ જે છે, રાઈટ, એમાં તમને ખ્યાલ હશે કે ભારત દેશ જે છે એ ટ્રેડ એક્રોસ બોર્ડર પેરામીટર્સમાં ભારતનો રેન્ક 146મો હતો 2018માં, એ ઇમ્પ્રૂવ થઈને 68 થયો છે ટ્રેડ એક્રોસ બોર્ડરમાં. વર્લ્ડ બેંકના એઝ ઓફ ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ છે એમાં 10-11 પેરામીટર્સ છે,
એ પેરામીટર્સમાં બોર્ડર મતલબ ટ્રેડ એક્રોસ બોર્ડર જે છે એ પેરામીટર્સમાં ભારતનો રેન્ક 68મો છે, બરાબર છે, અને 44મો છે આઉટ ઓફ 160 કન્ટ્રીઝ ઇન 2018, રાઈટ. અને એ જ આંકડો મિત્રો 54 હતો 2014માં, જે લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ જે છે જે વર્લ્ડ બેંક બહાર પાડે છે એમાં, બરાબર છે. તો આ રેન્ક જે છે એ લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ જે વર્લ્ડ બેંક બહાર પાડે છે એ પ્રમાણે છે, અને આ જે છે એ એસ ઓફ ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ પ્રમાણે છે. તો આંકડા જે છે યાદ રાખવાના છે, એમાં ઇમ્પ્રુવમેન્ટ ઘણું થયું છે, પરંતુ કમ્પેરેટિવલી ડેવલપ કન્ટ્રીઝ લોજિસ્ટિક બાબતે ભારત દેશ હજી ઘણો બધો પાછળ ચાલી રહ્યો છે, એમાં ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટની હાલ હજુ પણ જરૂર છે, બરાબર છે. તો આ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. ત્યાર પછી ચર્ચા કરીએ મિત્રો લેફર કર્વની, બરાબર છે. ઇકોનોમિક સર્વે દ્વારા આ એક અગત્યનો ટર્મ્સ જે છે, રાઈટ, એ રિપ્રેઝેન્ટ કરવામાં આવ્યો છે. ખરા અર્થમાં લેફર કર્વ શું છે, બરાબર છે, એ જસ્ટ તમારે સમજી લેવાનું છે, કારણ કે એને લઈને મિત્રો આવનારી એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછાવાની શક્યતા છે. હવે મિત્રો લેફર કર્વ જે છે એ એવું સજેસ્ટ કરે છે કે ગવર્મેન્ટ જે છે, રાઈટ, એ સ્પેશિયલી ભારત દેશની વાત કરીએ તો મેં તમને કહ્યું કે ભારત દેશમાં એવા બહુ ઓછા લોકો છે કે જે ટેક્સ આપતા હોય અથવા ટેક્સ ભરતા હોય, બરાબર છે. તો ગવર્મેન્ટે શું કરવું જોઈએ, ટેક્સ વધારી દેવો જોઈએ, રાઈટ. તો ટેક્સ જો વધારી દેશે તો કદાચ ઓછા લોકો ટેક્સ ભરે છે તો પણ ગવર્મેન્ટની રેવન્યુ જે છે એ વધી જશે, રાઈટ. તો એ કોમન થિંકિંગ છે, પરંતુ એકચ્યુઅલી એવું હોતું નથી. લેફર કર્વ એવું સજેસ્ટ કરે છે કે ગવર્મેન્ટ જો અમુક હદ કરતાં વધારે ટેક્સ વધારી દે, રાઈટ, એટલે કે આ ટેક્સ રેટ છે, બરાબર છે, અને આ ટેક્સ રેવન્યુ છે. જો ગવર્મેન્ટ અમુક હદ કરતાં ટેક્સ વધારી દે, ફોર એક્ઝામ્પલ અહીંયા હજુ આ પોઈન્ટ કરતાં વધારે ટેક્સ વધારશે તો ગવર્મેન્ટની ટેક્સ રેવન્યુ વધવાને બદલે મિત્રો ઘટવાની ચાલુ થશે, જે તમે જોઈ શકો અહીંયા, રાઈટ. એકચ્યુઅલી નોમિનલ ટેક્સ રેટ હોય તો મિત્રો ગવર્મેન્ટની રેવન્યુ જે છે એ વધતી હોય છે, પરંતુ એક લિમિટ કરતાં વધારે ટેક્સ જો લોકો ઉપર લાદી દેવામાં આવે, રાઈટ, તો ગવર્મેન્ટની ટેક્સ રેવન્યુ એકચ્યુઅલી વધવી જોઈએ, રાઈટ, એ ન વધતા એકચ્યુઅલી ઘટવાની ચાલુ થઈ જાય છે, બરાબર છે. એટલે મોડરેટ ટેક્સ રેટ હોય તો ગવર્મેન્ટની રેવન્યુ જે છે, ટેક્સ રેવન્યુ સ્પેશિયલી, એ વધતી હોય છે, બરાબર છે. અને લોકોનું પાર્ટિસિપેશન પણ વધતું હોય છે, કારણ કે જો નોમિનલ ટેક્સ રેટ હોય તો મોટાભાગના લોકો બધા ભરવા, મતલબ જે એલિજિબલ થતા હોય, ભરી શકે એમ હોય, એ બધા જ ભરવા તૈયાર થઈ જતા હોય છે, રાઈટ. પરંતુ જો ટેક્સ રેટ જ વધી જાય તો લોકો ટેક્સ ચોરી કઈ રીતે કરે, રાઈટ, એ ખાસ કરીને બહાના શોધતા હોય છે, બરાબર છે. વેલ ફ્રેન્ડ્સ, આ એક ખૂબ સરસ કન્સેપ્ટ હતો લેફર કર્વ, બરાબર છે. તમારે યાદ રાખવાનું છે, એક્ઝામની અંદર પૂછાય તો તમારે ધ્યાન રાખવાનું છે કે એનો કન્સેપ્ટ શું છે, બરાબર છે. ત્યાર પછી ચર્ચા કરીએ મિત્રો નેક્સ્ટ ચેપ્ટરની. એ ચેપ્ટર જે છે એ મોનેટરી મેનેજમેન્ટ એન્ડ ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિએશન, બરાબર છે, એના વિશે ચર્ચા કરે છે. હવે મિત્રો આપણે ઓલરેડી જે ફંડામેન્ટલ બાબતો છે એ આપણે ઇકોનોમિક્સના લેક્ચરની અંદર, ખાસ કરીને બેન્કિંગ રિલેટેડ, રાઈટ, એ બાબતોની વિગતે ચર્ચા કરી છે. અહીંયા આપણે એ ચર્ચા નહીં કરી. અહીંયા આપણે ઇકોનોમિક સર્વેમાંથી જે જે બાબતો આપણા માટે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ઇમ્પોર્ટન્ટ છે એના ઉપર જ ડાયરેક્ટ ફોકસ કરીશું. તમે જાણો છો મિત્રો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે, રાઈટ, એની સ્થાપના એકચ્યુઅલી 1935માં થયેલી, પરંતુ ભારત દેશ જે છે, રાઈટ, એમાં બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949 અંતર્ગત, રાઈટ, રિઝર્વ બેંકને ઘણી બધી સત્તાઓ આપવામાં આવી છે. એમાં રિઝર્વ બેંકના ઓવરઓલ કાર્યોની વાત કરીએ તો અત્યાર સુધી જે રિઝર્વ બેંકની અલગ અલગ સત્તાઓ મળી છે એમાં રિઝર્વ બેંક જે છે એક તો દેશની અંદર ફુગાઓ કંટ્રોલ કરવાનું કામ કરે છે, એના વિશે પણ આપણે ચર્ચા કરી છે. ત્યાર પછી મિત્રો રિઝર્વ બેંક જે છે એ નાણાંનું નિયંત્રણ પણ કરે છે. રિઝર્વ બેંક બેન્કોની બેંક કહેવાય છે. ભારત દેશની અંદર જેટલી પણ બેન્કો છે એને લાયસન્સ આપવાનું કામ રિઝર્વ બેંક કરે છે. જો કોઈ બેંકની અંદર ગેરરીતિ દેખાય, રાઈટ, તો રિઝર્વ બેંક યોગ્ય પગલાં પણ લેતી હોય છે. તો એ બધી બાબતો છે મિત્રો, એના વિશે આપણે ઇકોનોમિક્સના લેક્ચરોની અંદર ઓલરેડી ચર્ચા કરી છે. અહીંયા ડાયરેક્ટ ફોકસ કરીશું મોનેટરી મેનેજમેન્ટ પર. પ્રીવિયસ યર મતલબ પાછળના વર્ષની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મિત્રો
રિઝર્વ બેન્કે અર્થતંત્રને વેગ આપવા માટે મિત્રો કઈ કઈ બાબતો ખાસ કરીને કયા કયા કદમો ઉઠાવ્યા છે એના વિશે ચર્ચા કરીએ મિત્રો. તો મોનેટરી પોલિસી કમિટી જે છે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાની, જેના અંદર 6 સભ્યો હોય છે ટોટલ, 3 ગવર્મેન્ટ દ્વારા નોમિનેટ થાય છે અને બીજા જે છે એ 3 રિઝર્વ બેન્કના હોય છે, એમાં ચેરમેન જે હોય છે રિઝર્વ બેન્કના ગવર્નર હોય છે. હવે જો મોનેટરી મેનેજમેન્ટ પોલિસી કમિટી જે છે એ એકચ્યુઅલી શું નક્કી કરતી હોય છે, તો કે રેપો રેટ, રિવર્સ રેપો રેટ, બેંક રેટ, CRR, SLR, બરાબર છે, આ બધી બાબતો રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા મોનેટરી પોલિસી કમિટી જે દર 3 મહિને એની પોલિસી એનાલિસિસ કરી અને નવા આંકડાઓ બહાર પાડતી હોય છે, બરાબર છે, તો એ ડિક્લેર કરે છે. હવે આપણો વ્યૂ અહીંયા એવો છે કે દેશના અર્થતંત્રની અંદર જ્યારે આવી પરિસ્થિતિ ભોગવવી પડે, રાઈટ, કે અર્થતંત્ર અમુક મહિનાઓ સુધી સ્ટોપ થઈ જાય, પછી આર્થિક એક્ટિવિટીઝને વેગ આપવા માટે ફાઇનાન્શિયલ ફ્લો જે છે એ સૌથી વધારે જરૂરી છે, રાઈટ. તો રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાએ એના જે રેપો રેટ્સ, રિવર્સ રેપો રેટ, SLR, CRR આ બધા નિયમોને ઘણા બધા હળવા કર્યા છે, જેથી કરીને દેશની અંદર પૈસાની ઉપલબ્ધિ એટલે કે ફાઇનાન્સની અવેલેબિલિટી વધે. ફાઇનાન્સની અવેલેબિલિટી વધશે મિત્રો એટલે દેશની અંદર રોકાણ વધશે, રોકાણ વધશે એટલે ઓટોમેટિક નવી નવી જોબ્સ જનરેટ થશે, રાઈટ, એટલે કે એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે. એમ્પ્લોયમેન્ટ જનરેટ થવાથી મિત્રો પોવર્ટી જે છે એ કન્ડિશન પેલી ઘટશે અને સાથે સાથે બીજી બધી બાબતોને પણ વેગ મળશે, જેથી કરીને દેશનું અર્થતંત્ર જે છે એ જે પરિસ્થિતિ એ દોડતું હતું એ પરિસ્થિતિ પર પાછું આવવા લાગશે, બરાબર છે. મોનિટરી મેનેજમેન્ટની વાત કરીએ મિત્રો, તો તમે અહીંયા આંકડાઓ જોઈ શકો કે 6/2/2020 એ સમયે રેપો રેટ 5.15 હતો. રેપો રેટ એટલે જ્યારે કોઈપણ બેંક રિઝર્વ બેન્ક પાસેથી પૈસા લે છે તો એ મૂડી ઉપર રિઝર્વ બેન્કને જે વ્યાજ ચૂકવવું પડે છે, રાઈટ, એટલે કે જે તે બેન્કો રિઝર્વ બેન્કને જે વ્યાજ ચૂકવશે એ વ્યાજને એકચ્યુઅલી રેપો રેટ કહેવાય. એના કરતાં ઉલટું રિવર્સ રેપો રેટ, એટલે કે રિઝર્વ બેન્ક જ્યારે કોઈપણ બીજી બેંક પાસેથી પેલું લેશે લોન તો એના ઉપર જે વ્યાજ રિઝર્વ બેન્ક ચૂકવશે એ રિવર્સ રેપો રેટ કહેવાય, બરાબર છે. વેલ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો કે રેપો રેટ બીજા મહિનામાં 2020માં 5.15 હતો, એને ઘટાડીને મિત્રો 22/5/2020 સુધીમાં 4% કરી દેવામાં આવ્યું, બરાબર છે. રિવર્સ રેપો રેટની વાત કરીએ મિત્રો તો એ બીજા મહિના 2020માં 4.9 હતો, એ ઘટાડીને મિત્રો 5મા મહિનાની અંદર 3.35 કરી દેવામાં આવ્યા, જેથી કરીને દેશની અંદર લિક્વિડિટી વધે. ત્યાર પછી છે મિત્રો CRR, કેશ રિઝર્વ રેશિયો. તો બેન્કોએ નેટ ડિમાન્ડ ટાઈમ લાયબિલિટી પ્રમાણે અમુક ટકા પોતાની પાસે રિઝર્વ રાખવા પડતા હોય છે, બરાબર છે, સોરી, રિઝર્વ બેન્ક પાસે એમને રિઝર્વ રાખવા પડતા હોય છે, રાઈટ, તો એને કેશ રિઝર્વ રેશિયો કહેવાય છે. એ મિત્રો બીજા મહિનામાં 4% હતો અને 5મા મહિનામાં 2020 દરમિયાન એ જે છે એ 3% થઈ ગયો, કરી દેવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો SLR જે છે, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો, રાઈટ, નેટ ડિમાન્ડ ટાઈમ લાયબિલિટીના પર્સન્ટેજ પ્રમાણે 18.25% હતો અને 2020 5મા મહિનાની અંદર એ ઘટીને 18% કરી દેવામાં આવ્યો. બેંક રેટની વાત કરીએ મિત્રો તો બેંક રેટ જે છે એ ગ્રેટર દેન 1 યર માટે જનરલી આપવામાં આવતી હોય છે લોન, એ 5.4% હતો બીજા મહિનામાં અને ઘટાડીને 4.25% કરી દેવામાં આવ્યો 5મા મહિના 2020માં. તો આ પરથી તમે જોઈ શકો કે આ બધી બાબતો ઘટાડવામાં આવી છે એ દેશની અંદર લિક્વિડિટીની અવેલેબિલિટી વધારવા માટે જનરલી ઘટાડવામાં આવે છે, જેથી કરીને આર્થિક એક્ટિવિટીઝને વેગ મળે. વેલ ફ્રેન્ડ્સ, ત્યાર પછી વાત કરીએ મિત્રો તો સિસ્ટમેટિક લિક્વિડિટીની વાત કરીએ તો એ હંમેશા વધી છે, મતલબ કે કરન્સી ઇન સર્ક્યુલેશન, કે દેશની અંદર જેટલી પણ કરન્સી ફરી રહી છે તે પણ વધી છે, રાઈટ. એમાં મિત્રો ગવર્મેન્ટ કેશ બેલેન્સીસ અને રિઝર્વ બેન્કનો ફોરેક્સ ઓપરેશન્સ જે છે એના કારણે મિત્રો જે દેશની અંદર પૈસાની ઉપલબ્ધિ હોવી જોઈએ, રાઈટ, એ પોઝિટિવ એરિયામાં રહી છે. ત્યાર પછી મિત્રો રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાએ ઘણા બધા અલગ અલગ બીજા સ્ટેપો પણ લીધા છે જેની જેથી કરીને દેશની અંદર લિક્વિડિટી વધારી શકાય, મેનેજ કરી શકાય. વેલ ફ્રેન્ડ, રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાએ 2.7 લાખ કરોડ રૂપિયા ઓપન માર્કેટ ઓપરેશન થકી માર્કેટની અંદર ઉપલબ્ધ કરાવ્યા છે.
ત્યાર પછી છે મિત્રો ઓપન માર્કેટ ઓપરેશન ઇન સ્ટેટ ડેવલપમેન્ટ લોન્સ, રાઈટ, એ પણ મિત્રો અવેલેબલ કરાવ્યું છે આ વખતે, ખાસ કરીને COVID-19 કન્ડિશન જે છે એને પેલી કરવા માટે. ત્યાર પછી ટાર્ગેટેડ લોંગ ટર્મ રેપો ઓપરેશન્સ, રાઈટ, રેપો ઓપરેશન્સ તો નામ આપણે સાંભળ્યું છે પણ ટાર્ગેટેડ લોંગ ટર્મ રેપો ઓપરેશન્સ જે છે એ એકચ્યુઅલી રિઝર્વ બેંક દ્વારા જ લોન આપવામાં આવે છે, પરંતુ 3 વર્ષ માટે સ્પેશિયલી, બરાબર છે? તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. એ અંતર્ગત મિત્રો રિઝર્વ બેંક જે છે એ કોર્પોરેટ બોન્ડ્સ, કમર્શિયલ પેપર્સ, નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સ, રાઈટ, વગેરેમાં 1.13 લાખ કરોડ રૂપિયા જેટલા એમણે રોક્યા છે, રાઈટ. તો યાદ રાખવાનું છે કે ટાર્ગેટેડ લોંગ ટર્મ રેપો રેટ શું છે, રેપો ઓપરેશન શું છે, બરાબર છે? ત્યાર પછી મિત્રો CRR રિઝર્વ બેન્કે 4%માંથી 3% કર્યો છે, રાઈટ. ત્યાર પછી મિત્રો MSF જે છે, રાઈટ, અને સાથે સાથે SLR જે છે એમાં પણ મિત્રો એમણે ઘટાડો કર્યો છે. સ્પેશિયલ લિક્વિડિટી ફેસિલિટી એકચ્યુઅલી મ્યુચ્યુઅલ ફંડ્સ જે છે જેમને સૌથી વધારે હાનિ પહોંચી છે, રાઈટ, એના માટે પણ મિત્રો ઉપલબ્ધ કરાવી છે 50,000 કરોડ રૂપિયા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ. અને એ સિવાય મિત્રો ઓલ ઇન્ડિયા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ જે છે એના વિશે આપણે વિગતે ચર્ચા કરી છે અગાઉના લેક્ચર્સમાં. NABARD છે, NHB છે, SIDBI છે, એક્સિમ બેંક છે, રાઈટ, એમાં રીફાઇનાન્સિંગ ફેસિલિટીઝ મિત્રો 75,000 કરોડ રૂપિયાની કરી આપે છે, બરાબર છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ, રાઈટ. ઇન્સ્યોરન્સ સેક્ટરની વાત કરીએ મિત્રો તો દેશની અંદર ઇન્સ્યોરન્સ સેક્ટરમાં 2 ઇન્ડિકેટર્સ જનરલી ધ્યાનમાં લેવામાં આવતા હોય છે. એક તો છે ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન અને બીજું છે ઇન્સ્યોરન્સ ડેન્સિટી. ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન એટલે શું? આ ડેફિનેશન જે છે મિત્રો તમારે સમજી લેવાની છે કે ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન અને ઇન્સ્યોરન્સ ડેન્સિટી શું છે. ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન જે છે એ ઇટ ઇઝ કેલ્ક્યુલેટેડ એઝ પર્સન્ટેજ ઓફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ GDP એન્ડ ઇન્સ્યોરન્સ ડેન્સિટી ઇઝ કેલ્ક્યુલેટેડ એઝ રેશિયો ઓફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ પોપ્યુલેશન, બરાબર છે? તો આ 2 વ્યાખ્યાઓ જે છે એ તમારે યાદ રાખી લેવાની છે, એક્ઝામની અંદર પૂછવાના ચાન્સીસ મિત્રો ઘણા બધા વધારે છે કે ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન કોને કહેવાય, ઇન્સ્યોરન્સ ડેન્સિટી કોને કહેવાય. તો ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન એટલે ઇટ ઇઝ ધ રેશિયો ઓફ રેટ પર્સન્ટેજ ઓફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ GDP, રાઈટ, એન્ડ સોરી ઇટ ઇઝ પર્સન્ટેજ ઓફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ GDP, એન્ડ ડેન્સિટી એટલે ઇટ ઇઝ ધ રેશિયો ઓફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ પોપ્યુલેશન, બરાબર છે? વેલ ફ્રેન્ડ્સ, ઇન્સ્યોરન્સ પેનિટ્રેશનની વાત કરીએ એટલે કે પ્રીમિયમ પર્સન્ટેજ ઓફ પ્રીમિયમ ટુ GDP એ એકચ્યુઅલી સ્ટેડી ઇન્ક્રીઝ થયો છે 3.76% 2019માં, જે 2.71% હતો 2001માં, બરાબર છે? વેલ ફ્રેન્ડ્સ, એની સાથે આ બીજા દેશોની પણ સરખામણી આપી છે જે તમે જોઈ શકો. ઇન્સ્યોરન્સ ડેન્સિટીની વાત કરીએ મિત્રો તો ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ટુ પોપ્યુલેશન કેટલું રહ્યું છે, તો 2019માં $78 જેટલું રહ્યું છે, જે 2001ની અંદર મિત્રો $11.5 હતું, બરાબર છે? તો આ 2 આંકડાઓ જે છે ખાસ કરીને ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન અને ઇન્સ્યોરન્સ ડેન્સિટીની કન્ડિશન 2019માં દેશમાં કેવી રહી છે એ તમારે યાદ રાખવાની છે, કારણ કે એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા ઘણી બધી વધારે છે. હવે વાત કરીએ મિત્રો પ્રાઇસ અને ઇન્ફ્લેશનની. આપણે અગાઉ પણ પ્રાઇસ અને ઇન્ફ્લેશન વિશે મિત્રો ચર્ચા કરી છે. મેં તમને એ સમયે પણ કહ્યું હતું કે આપણે અલગથી પ્રાઇસ અને ઇન્ફ્લેશન જે છે, રાઈટ, એના વિશે વિગતે ચર્ચા કરીશું. હવે મિત્રો 2 શબ્દો છે જે તમે ઘણી વખત ન્યૂઝપેપરમાં સાંભળ્યા હશે અથવા બીજી અલગ અલગ બુક્સમાં જ્યારે ઇકોનોમી અર્થતંત્ર વિશે સ્ટડી કરી રહ્યા હશો ત્યારે તમે તમારા કોન્ટેક્ટમાં આવ્યા હશે. મિત્રો હેડલાઇન ઇન્ફ્લેશન એટલે શું? ઇન્ફ્લેશનમાં મિત્રો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ એક ઇન્ફ્લેશન છે, જેને આપણે રિટેલ પ્રાઇસ ઇન્ડેક્સ પણ કહીએ છીએ, રિટેલ ઇન્ફ્લેશન કહીએ છીએ. બીજો છે મિત્રો હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ, રાઈટ. તો એ શું છે મિત્રો? એ રિટેલ નથી, પરંતુ જ્યારે માલ સામાન એક સાથે ખરીદવામાં આવે, બરાબર, તો એક સાથે ખરીદવામાં આવેલ માલ સામાનનો ભાવ છે જનરલી રિટેલ કરતાં ઓછો જોવાનો છે, રાઈટ, એ તમે બધા જાણો છો. ઇન્ફ્લેશન મેઝર કરવા માટે CPIની અંદર મિત્રો 600 ઉપરાંત આઇટમોનો સમાવેશ કરવામાં આવે છે. સેમ થિંગ ફોર WPI.
હેડલાઇન ઇન્ફ્લેશન હોય એ કયો ઇન્ફ્લેશન હોય મિત્રો, ડબલ્યુપીઆઈ હોય કે સીપીઆઈ હોય? તો યાદ રાખવાનું છે મિત્રો, હેડલાઇન ઇન્ફ્લેશન હંમેશા ડબલ્યુપીઆઈ જ હોય છે, એટલે કે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ. આ પહેલી બાબત થઈ. બીજી વાત એ છે કે કોર ઇન્ફ્લેશન કોને કહેવાય? મિત્રો, જ્યારે ઇન્ફ્લેશનની અંદર ફૂડ અને ફ્યુલ આ બંને કોમોડિટીઝને બાદ કરી દેવામાં આવે અને ત્યાર પછી ઇન્ફ્લેશનના આંકડાઓ બહાર પાડવામાં આવે, તો એ પ્રકારના ઇન્ફ્લેશનને મિત્રો આપણે કોર ઇન્ફ્લેશન કહેતા હોઈએ છીએ. બરાબર છે? તો તમારે યાદ રાખવાનું છે કે કોર ઇન્ફ્લેશન કોને કહેવાય અને હેડલાઇન ઇન્ફ્લેશન કોને કહેવાય. બરાબર છે? સીપીઆઈ કોને કહેવાય અને ડબલ્યુપીઆઈ કોને કહેવાય. બરાબર. વેલ ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો કે 2013-14થી લઈને 2020-21ના પ્રોવિઝનલ આંકડાઓ પ્રમાણે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ આંકડાઓમાં ઘણું બધું ફ્લક્ચ્યુએશન આવ્યું છે, તમે જોઈ શકો. પ્રોવિઝનલ આંકડાઓ પ્રમાણે મિત્રો 2020-21માં એ ઘટ્યો છે, રાઈટ? 1.7% 2019-20માં હતો, જે 0.1% થયો છે. કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ મિત્રો રૂરલ એરિયા માટે પણ અલગ ગણવામાં આવે, અર્બન એરિયા માટે પણ અલગ કાઉન્ટ કરવામાં આવે અને કમ્બાઈન પણ બનાવવામાં આવે. કમ્બાઈનની વાત કરીએ, સીપીઆઈ કમ્બાઈન, તો સીપીઆઈ જે છે એ મિત્રો વધ્યો છે, 6.6% થયો છે 2020-21માં. તમે જાણતા હશો કે શાકભાજીના ભાવો લોકડાઉનના સમય દરમિયાન ઘણા બધા વધવા લાગેલા, તો એ એકચ્યુઅલી ફૂડ અને ફ્યુલ પ્રાઇસીસના જ કારણે મિત્રો શાક જે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ વધ્યો છે. બરાબર છે? તો એ એક મૂળ બાબત છે. ગયા વર્ષે મતલબ કે 2019-20માં જે 4.8% હતો અને 2020-21માં એ મિત્રો 6.6% રહ્યો છે. સીપીઆઈ ઇન્ડસ્ટ્રીયલ વર્કર જે છે એ મિત્રો 5.5% રહ્યો છે. સીપીઆઈ એગ્રીકલ્ચર લેબર છે 7.0% અને સીપીઆઈ રૂરલ લેબર છે એ મિત્રો 6.8%. વેલ મિત્રો, હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ કોણ બહાર પાડે છે? તો કે ઓફિસ ઓફ ઇકોનોમિક એડવાઇઝર, ડિપાર્ટમેન્ટ ઓફ પ્રમોશન ઓફ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇન્ટરનલ ટ્રેડ એ બહાર પાડે છે, અને નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ છે, સીપીઆઈ કન્ઝ્યુમરના આંકડા એમણે આપ્યા છે. બરાબર છે? કે સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ જેને આપણે કહીએ. ત્યાર પછી લેબર બ્યુરો જે છે એ મિત્રો સીપીઆઈ આઈડબલ્યુ, સીપીઆઈ એએલ અને સીપીઆઈ આરએલ બહાર પાડે છે. બરાબર છે? ઇન્ફ્લેશનની ચર્ચા કરીએ મિત્રો. હવે તો ઓલરેડી હું તમને જણાવી ચૂક્યો છું કે ઇન્ફ્લેશનમાં સીપીઆઈ જે છે મિત્રો, સીપીઆઈ કમ્બાઈન 6.6% કમ્બાઈન એટલે રૂરલ અને અર્બન એરિયા બંનેનો, અને 6.6% રહ્યો છે, અને ડબલ્યુપીઆઈ જે છે 0.1% રહ્યો છે. બરાબર છે? હવે મિત્રો, અત્યારનો જે ટ્રેન્ડ રહ્યો છે એટલે કે તમારે પ્રીવિયસ યરના 2017-18, 2018-19, 2019-20 બરાબર છે, એ પ્રમાણે સીપીઆઈ અને ડબલ્યુપીઆઈનો ટ્રેન્ડ શું રહ્યો છે એ આ ગ્રાફમાં તમારે વ્યવસ્થિત જાણી લેવાનો છે. એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા છે. બરાબર? સીપીઆઈ કમ્બાઈનની વાત કરીએ મિત્રો, તો સીપીઆઈ જે છે રાઈટ એ સ્પેશિયલી વધ્યો છે. એનું કારણ શું છે મિત્રો? ફૂડમાં ઇન્ફ્લેશન વધ્યું છે તે. બરાબર? એટલે કે 0.1% જે 2018-19માં વધ્યો હતો રાઈટ, એ એકચ્યુઅલી 9.1% 2020-21ની અંદર વધ્યો છે. બરાબર છે? એટલે કે વેજીટેબલ પ્રાઇસ છે એ ખાસ કરીને વધી છે, તમે જાણો છો. ત્યાર પછી છે મિત્રો, હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ ઘટ્યો છે. એ 4.3% હતો. બરાબર છે? ભાઈ 2018-19ની અંદર ત્યાંથી મિત્રો -0.1% 2020-21માં થયો છે. 0.1% થયો છે એનું કારણ શું છે અને પાછળ કઈ બાબતો મુખ્ય રીતે જવાબદાર છે? તો એ છે મિત્રો ફ્યુલ અને પાવર, રાઈટ? ફ્યુલ ઇકોનોમી સ્થગિત થઈ જવાના કારણે મિત્રો ફ્યુલની પ્રાઇસ જે છે એ સાવ ઘટી ગઈ હતી એ સમયે, અત્યારે વધે છે, રાઈટ? અને પાવર જે છે એનો પણ વપરાશ મિત્રો ઇન્ડસ્ટ્રીમાં ખાસ કરીને ઘણો બધો ઘટી ચૂક્યો હતો, તો એટલા માટે આ બે બાબતોને લઈને મિત્રો હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ નેગેટિવમાં ગ્રોથ થયો છે. વેલ, ગ્લોબલી પણ મિત્રો ક્રૂડ ઓઇલની ડિમાન્ડ ઘટી ગઈ હતી અને એ ઘટી જવાના કારણે મિત્રો ઇન્ફ્લેશન જે છે રાઈટ એ પણ મિત્રો ઘણો બધો ઘટ્યો હતો. રૂરલ અર્બન ડિફરન્સની વાત કરીએ મિત્રો, રાઈટ? તો 2019માં સીપીઆઈ ઇન્ફ્લેશન રૂરલ અને અર્બનમાં ઘણો બધો ડિફરન્સ હતો,
પરંતુ 2020માં મિત્રો એ ડિફરન્સ જે છે એ ઘટ્યો છે. વેલ, નોન ફૂડ કમ્પોનન્ટ એટલે કે ફૂડ સિવાયની જે બીજી બધી બાબતો છે, રાઈટ, એના ઇન્ફ્લેશનમાં વાત કરીએ સીપીઆઈ સ્પેશિયલી, રાઈટ, તો એ અર્બન એરિયાઝમાં હાયર રહ્યો છે કમ્પેર ટુ રૂરલ એરિયા કરંટ ફાઇનાન્શિયલ યર પ્રમાણે. એટલે એ તમારે યાદ રાખવાનું છે કે નોન ફ્યુલ આઇટમ્સ જે છે, રાઈટ, એમાં ઇન્ફ્લેશન સીપીઆઈ અર્બન એરિયામાં વધારે રહ્યો છે કમ્પેર ટુ રૂરલ એરિયાઝ, રાઈટ. વેલ, સીપીઆઈ સી હેડલાઇન કોર અને ફૂડ ઇન્ફ્લેશનની વાત કરીએ મિત્રો, રાઈટ, તો એ આંકડાઓ અલગ રીતે અહીંયા તારવવામાં આવ્યા છે, એ તમે જોઈ શકો છો, બરાબર છે. બ્લેક જે છે હેડલાઇન ઇન્ફ્લેશન દર્શાવે છે સીપીઆઈ, યલો જે છે કોર ઇન્ફ્લેશન દર્શાવે છે જેમાં ફ્યુલ અને ફૂડનું કન્સિડરેશન નથી કરવામાં આવતું, અને ગ્રીન ડોટ લાઇન જે છે ફૂડ ઇન્ફ્લેશન બતાવે છે, રાઈટ. હવે તો મિત્રો એ ઇન્ફ્લેશન એકચ્યુઅલી ઘટવા લાગ્યું છે, રાઈટ. એ તમે જોતા હશો કે જનરલ જે ફૂડના ભાવો જે છે એ ધીરે ધીરે ઘટવા લાગ્યા છે. ત્યાર પછી મિત્રો એક ખૂબ જ સરસ કન્સેપ્ટ છે ઇકોનોમિક સર્વેની અંદર, પ્રીવિયસ યર પણ આપેલો હતો, આ વર્ષે પણ આપેલો છે, એ છે મિત્રો થાલિનોમિક્સ. થાલિનોમિક્સ એટલે શું? તો કે આ દેશની અંદર જે આપણે નોર્મલી જે જમવાની આપણે થાળી હોય છે જેના અંદર આપણે રાઈસ હોય છે, બરાબર છે, અનાજ હોય છે, બરાબર છે, વેજીટેબલ હોય છે, તો એ બધું કન્સિડર કરીને એનાલિસિસ આખા દેશ માટે ઇકોનોમિક સર્વેએ કર્યું છે. અને એ સર્વે પ્રમાણે કે દેશની અંદર 2015થી લઈને 2019 સુધી, રાઈટ, થાળીનો ભાવ જે છે, રાઈટ, એ એકચ્યુઅલી ઘટ્યો છે, બરાબર છે. 2019માં એપ્રિલ મહિનાથી લઈ અને ઓક્ટોબર, રાઈટ, એટલે કે ડિસેમ્બર મહિના સુધી થાળીનો ભાવ જે છે વેજ અને નોન વેજ બંને માટે, વેજીટેરિયન અને નોન વેજ, રાઈટ, આપણે વેજની વાત કરી લઈએ પહેલાં, તો આ જે છે, રાઈટ, રૂરલ અને અર્બન એરિયા માટે એ એકચ્યુઅલી વધ્યો છે એપ્રિલ 2019થી લઈને ડિસેમ્બર 2019 સુધી. અને ત્યાર પછી મિત્રો ડિસેમ્બરથી લઈને એપ્રિલ સુધી એ શાર્પલી ઘટ્યો છે, રાઈટ, થાળીનો ભાવ, બરાબર. અને મિત્રો એપ્રિલથી લઈને ઓક્ટોબર સુધી, રાઈટ, ખાસ કરીને મિડ ઓક્ટોબર સુધી એ ભાવ જે છે થાળીનો ભાવ, રાઈટ, એ મિત્રો શાર્પલી વધ્યો છે. અને ત્યાર પછી ઓક્ટોબર ડિસેમ્બરથી લઈ એ ભાવ જે છે મિત્રો ફરીથી ઘટવાનો શરૂ થઈ ગયો છે, અને શાર્પલી એ પણ. સેમ બાબત મિત્રો નોનવેજ માટે પણ કન્સિડર થાય છે, એપ્રિલથી લઈ અને ડિસેમ્બર સુધી એના ભાવો વધ્યા છે, ત્યાર પછી શાર્પલી 3 મહિના માટે ઘટ્યા છે, અને ત્યાર પછી મિત્રો અબાઉટ ઓક્ટોબર ડિસેમ્બર મહિના સુધી એ ભાવ વધ્યા છે, અને ડિસેમ્બરથી લઈ એ ભાવ છે એ શાર્પલી ઘટ્યા છે. હા, નોનવેજના ભાવો જે છે એ મિત્રો કમ્પેર ટુ વેજ વધ્યા છે, રાઈટ, મતલબ કે વધારે છે એવું તમે કહી શકો. તો આ કન્સેપ્ટ તમારે યાદ રાખવાનો છે, એને લઈને પણ એક્ઝામની અંદર પૂછાવાની શક્યતા છે. સીપીઆઈ કમ્બાઈન ઇન્ફ્લેશનની વાત કરીએ મિત્રો, તો મોટા ભાગના રાજ્યોની અંદર પણ એ વધ્યો છે, બરાબર છે. 17 સ્ટેટ્સ અને યુનિયન ટેરિટરીઝ જે છે, રાઈટ, એમાં ઓવરઓલ ઇન્ફ્લેશન જે છે એ ઓલ ઇન્ડિયા લેવલના ઇન્ફ્લેશન છે એના કરતાં ઓછો રહ્યો છે, બરાબર છે, એ પણ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. એમાં મિત્રો દિલ્હી જે છે ત્યાં સૌથી ઓછો ઇન્ફ્લેશન રહ્યો છે, ત્યાર પછી દાદરા નગર હવેલી આવે છે, એટલે આ સ્ટેટમેન્ટ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી મિત્રો મોટાભાગના રાજ્યોની અંદર અર્બન ઇન્ફ્લેશન જે છે એ વધારે રહ્યો છે કમ્પેર ટુ રૂરલ ઇન્ફ્લેશન, બરાબર છે. ત્યાર પછી મિત્રો નોર્થ ઇસ્ટ સ્ટેટો જે છે, રાઈટ, એ રૂરલ ઇન્ફ્લેશનમાં એમાં વધારે વધારો જોવા મળ્યો છે કમ્પેર ટુ અર્બન ઇન્ફ્લેશન. તો આ સ્ટેટમેન્ટ પણ મિત્રો તમારે યાદ રાખવાનું છે, એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. ગવર્મેન્ટે કયા કયા સ્ટેપ્સ લીધા જેથી કરીને ઇન્ફ્લેશનને કંટ્રોલમાં લાવી શકાય, રાઈટ, વચ્ચે પણ તમે જોતા હશો મિત્રો કે ટોમેટો, ઓનિયન, પોટેટોઝ, રાઈટ, આની આના ભાવ છે એ મિત્રો 4-4 ગણા 5-5 ગણા વધી ચૂક્યા હતા. તો ગવર્મેન્ટ ઇન્ફ્લેશન ખાસ કરીને ફૂડને કારણે જે વધ્યું, રાઈટ, તો એને કંટ્રોલ કરવા માટે કઈ કઈ બાબતો, કયા કયા સ્ટેપો લીધા? તો કે ડુંગળીનો એક્સપોર્ટ બેન કરવામાં આવ્યો, ત્યાર પછી સ્ટોક લિમિટ, ડુંગળીના સ્ટોક લિમિટ પર
મતલબ કે જે સ્ટોક કરવાની લિમિટ હોય એની એક લિમિટ આપી દેવામાં આવી કે એના કરતાં વધારે સંગ્રહ નહીં કરી શકો. ત્યાર પછી જે આપણા કઠોળ જે છે રાઈટ, એની આયાત પર જે રેસ્ટ્રિક્શન્સ હતા એ રેસ્ટ્રિક્શન ઘટાડી દીધા. ત્યાર પછી મિત્રો પ્રાઇસ સ્ટેબિલાઇઝેશન ફંડની સ્થાપના કરી, જેથી કરીને પ્રાઇસમાં કોઈ ફ્લક્ચ્યુએશન આવે તો ઇન્સ્ટન્ટલી પગલાં લઈ શકાય. ત્યાર પછી મિત્રો ખાસ કરીને કઠોળ માટે જે મોટાભાગનું પોપ્યુલેશનનું સ્ટેપલ ફૂડ છે રાઈટ, તો એમાં બફર સ્ટોક ક્રિએટ કરવામાં આવ્યો જેથી કરીને કોઈ ઇમરજન્સી કન્ડિશન આવે તો પહોંચી વળી શકાય. ત્યાર પછી મિત્રો એક અગત્યની બાબત છે એ છે મિત્રો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ ઇન્ડસ્ટ્રીયલ વર્કર્સ. ઇન્ડસ્ટ્રીયલ વર્કર્સ માટે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે, એમાં અમુક ચેન્જ કરવામાં આવ્યો છે. સીપીએ ઇન્ડસ્ટ્રીયલ વર્કર મિત્રો લેબર બ્યુરો બહાર પાડે છે રાઈટ, કે જે વર્કિંગ ક્લાસ જે છે રાઈટ એ લોકોને કઈ રીતે ભાવ વધારો અફેક્ટ કરે છે એના બાબતના આંકડાઓ આપતો હોય છે. યાદ રાખવાનું છે મિત્રો જે ચેન્જીસ છે એ ચેન્જીસમાં મિત્રો ઇન્ડસ્ટ્રીયલ વર્કરમાં પહેલાં જે બેઝ યર 2001 લેવામાં આવતું હતું રાઈટ, એ હવે ચેન્જ કરીને 2016 લેવામાં આવે છે, બરાબર છે? તો આ બાબત એક તમારે યાદ રાખવાની છે. અને સાથે સાથે મિત્રો જે નવી સિરીઝ બહાર પાડવામાં આવી છે 2016 મતલબ લેટેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ વર્કર માટે રાઈટ, એમાં મિત્રો કયા કયા સેક્ટર્સનો સમાવેશ થાય છે એમાં મિત્રો ફેક્ટરીઝ, માઇન્સ, પ્લાન્ટેશન્સ, રેલવેઝ, પબ્લિક મોટર ટ્રાન્સપોર્ટ અન્ડરટેકિંગ્સ, ઇલેક્ટ્રિસિટી જનરેટિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુટિંગ એસ્ટાબ્લિશમેન્ટ, પોર્ટ્સ એન્ડ ડોક્સ. આ બધી જ સેક્ટરોમાં જે જે વર્કરો કામ કરે છે એ બધાને મિત્રો નવી સિરીઝની અંદર કન્સિડર કરી લેવામાં આવ્યા છે, બરાબર છે? તો સીપીએ આઈડબ્લ્યુ વિશે મિત્રો પ્રીવિયસ જે લેટેસ્ટ એક્ઝામ લેવાઈ ગઈ છે એના અંદર ક્વેશ્ચન પૂછાઈ ચૂક્યો છે રાઈટ. તો એ તમારે જો તમે ઇકોનોમિક સર્વે સ્ટડી કર્યો હોય તો તમને ઇઝીલી એનો આન્સર મળી શકે એમ હોય. તો મિત્રો આ બધી બાબતો થઈ આજના લેક્ચરની, જે અંતર્ગત આપણે ખૂબ જ અગત્યની બાબતોની ચર્ચા કરી છે એ બધી જ બાબતો મિત્રો એક્ઝામની અંદર ખૂબ જ ઉપયોગી થવાની છે તમને. તો એને વારંવાર રિપીટ કરવાની છે, એની નોટ્સ તમારે બનાવતી જવાની છે, બરાબર છે? જેથી કરીને તમને એ આંકડાકીય માહિતી ખાસ કરીને ભૂલાય નહીં. ઓકે દોસ્તો, તો આવનારા લેક્ચરમાં આગળની વાતો જે છે રાઈટ એના વિશે આપણે ચર્ચા કરીશું. થેન્ક યુ વેરી મચ.